કેમ છો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8માં વિજ્ઞાનમાં આજથી આપણે અભ્યાસક્રમ શરૂ કરી રહ્યા છે. આજે પહેલું પ્રકરણ છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. તો શરૂ કરીએ. પેલેને પૂછો, ઉનાળામાં તેમના કાકાને ઘરે ગયા હતા અને તેમના જે કાકા હતા એ ખેડૂત હતા અને એક દિવસ તે ખેતરમાં કેટલાક ઓજારો જોયા. તમે કોઈ દિવસ ખેતરમાં જાઓ તો તમે કોઈ ઓજારો જોયા છે? જોયા હશે, ખુરપી, તાતરડું, પાવડો, હળ વગેરે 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 ઘણા બધા એવા તમે જોયા હશે, બરાબર ને? તમે એનો અભ્યાસ પણ કરી ચૂક્યા હશો. બધા જ સજીવોને ખોરાકની આવશ્યકતા હોય છે. વનસ્પતિ પોતાનો ખોરાક તો જાતે બનાવે છે, એ તમે યાદ જ હશે. લીલી વનસ્પતિ કેવી રીતે ખોરાક બનાવે છે એ તમે 7મા ધોરણમાં સમજી ગયા હશો. વનસ્પતિ સિવાય મનુષ્ય જે હોય છે એ મનુષ્ય પણ અને બધા પ્રાણીઓ એ ખોરાક જાતે બનાવી શકતા નથી, બરાબર? પ્રાણીઓ ખોરાક ક્યાંથી મેળવે છે? તો વનસ્પતિમાંથી મેળવે છે. પણ આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ? તમે જાણો છો કે સજીવ ખોરાકમાંથી પ્રાપ્ત થતી જે શક્તિ હોય છે, જે ઉર્જા હોય છે, તેના મદદથી શરીરના જે ક્રિયાઓ છે, જેવી કે પાચન ક્રિયા, શ્વસન ક્રિયા, ઉત્સર્જન ક્રિયા, બધી જ ક્રિયાઓ કરતા હોય છે. આપણે ખોરાક વનસ્પતિ અથવા તો પ્રાણી કે બંનેમાંથી પ્રાપ્ત કરીએ છીએ, બરાબર છે ને? એક વિશાળ સમુદાયને ખોરાક પ્રાપ્ત કરવા માટે તેનું નિયમિત ઉત્પાદન, યોગ્ય વ્યવસ્થાપન અને વિતરણ આવશ્યક હોય છે. હવે આપણે ખેતી પદ્ધતિ વિશે સમજીશું. આજથી 10,000 વર્ષ પહેલા છે ને, મનુષ્ય જે હતું ને એ ભટકતું જીવન જીવતું હતું અને ખોરાકમાં જે પણ કંઈક મળે એ ખાઈ લેતું હતું. પછી ધીરે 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 એનો વિકાસ થતો ગયો, એટલે મનુષ્યનો વિકાસ થતો ગયો. પછી કાચા ફળ, શાકભાજી એવું બધું તે ખાતો થયો. પછી પ્રાણીઓને શિકાર કરતો થયો, ત્યારબાદ તે ખેતી કરતો થયો, જેમાં ડાંગર છે, ઘઉં છે કે અન્ય કોઈ પાકો છે એ બધાનું ઉત્પાદન કરતો શીખી ગયો. અને આ રીતે શું થઈ ગયું, ધીરે ધીરે ખેતીની શરૂઆત થતી ગઈ. જ્યારે એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર ઘણી બધી મોટી માત્રામાં ઉછેરવામાં આવે તો તેને આપણે શું કહીએ છીએ, પાક કહીએ છીએ. તો કદાચ તમને પાકની વ્યાખ્યા પૂછી શકાય તો તમે શું લખશો કે કોઈ એક નિશ્ચિત સ્થાન પર, બરાબર, મોટી માત્રામાં કોઈ છોડને ઉછેરવામાં આવે તો તેને પાક કહેવાય. ઉદાહરણ તરીકે આપણે જો લઈએ તો ઘઉંનો પાક, એનો અર્થ શું થઈ ગયો કે ખેતરમાં ઉછેરવામાં આવે તે બધા છોડ શાના હોય, ઘઉંના જ હોય, બીજા કોઈના જ ના હોય, બરાબર? તમે જાણો છો પાક વિવિધ પ્રકારના હોઈ શકે છે, જેમ કે અનાજના હોય, શાકભાજી પણ હોય, ફળ પણ હોય. અને ઋતુ પ્રમાણે શું હોય કે પાક જે હોય છે ને તે આપણે ઉગાડીએ છીએ. અને ઋતુ પ્રમાણે એમાં વર્ગીકરણ પણ થાય છે. ભારત બહુ એક મોટો વિશાળ દેશ છે અને તેના કારણે તેને તાપમાન, વરસાદ, ભેજ, આ બધી જે વાતાવરણીય પરિસ્થિતિ હોય છે એ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રથી અલગ પડતી હોય છે. આખા દેશ પર એની વિવિધ ભાગો પર વિવિધ પાકો લેતા આપણને જોવા મળતા હોય છે. પણ પાક જે છે ને એના મુખ્ય બે પ્રકાર છે, એક ખરીફ પાક છે અને બીજો રવિ પાક છે. ઘણીવાર તમને પરીક્ષામાં ખરીફ પાક અને રવિ પાક આ બંનેનો તફાવત પૂછી શકાય, અથવા તો વ્યાખ્યા પૂછી શકાય, અથવા તો વર્ગીકરણ પૂછી શકાય, બરાબર? આ રીતે આની અંદરથી આવા ઘણા બધા પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછાય છે, એટલે થોડું વ્યવસ્થિત સમજો. સૌથી પહેલાં આપણે સમજીશું ખરીફ પાક વિશે. વરસાદની જે સિઝન હોય છે, વરસાદની જે ઋતુ હોય છે, બરાબર, એ ઋતુમાં જે પાક લેવામાં આવે છે ને એને ખરીફ પાક કહેવાય છે. સામાન્ય રીતે જૂન મહિનાથી સપ્ટેમ્બર મહિના સુધી આ ઋતુ જે હોય છે એ વરસાદી ઋતુ કહેવાય છે. આ ઋતુમાં જે પાક લેવાય છે એને આપણે ખરીફ પાક કહેવામાં આવે છે. ખરીફ પાક જે હોય છે એ મુખ્યત્વે ડાંગર હોય છે, મકાઈ હોય છે, સોયાબીન છે, મગફળી છે, કપાસ છે, આ બધા ખરીફ પાક છે. એટલે કે જૂનથી સપ્ટેમ્બર મહિના સુધી થતા હોય છે અને વરસાદની ઋતુમાં થતા હોય છે. પછી બીજો જે પાકનો પ્રકાર છે તે છે રવિ પાક, બરાબર? હવે
એક મજાક તરીકે આપણે લઈએ ને તો એવું કહી શકાય કે રવિ નામના છોકરાએ ઉગાડેલા પાકને રવિ પાક કહેવાય. આવી વ્યાખ્યા ઘણીવાર છોકરાઓ લખતા હોય છે. ખરેખર આ વ્યાખ્યા કેવી છે? ખોટી છે. બરાબર. તો રવિ પાક એટલે શું? શિયાળામાં જે થતો પાક હોય તેને રવિ પાક કહેવાય. હવે સામાન્ય રીતે શિયાળો ક્યારે હોય ભારતમાં? તો ઓક્ટોબર મહિનાથી લઈને માર્ચ મહિના સુધી. આમ તો માર્ચ મહિનામાં ગરમી જ હોય છે, પણ હોળી સુધી સાધારણ પ્રમાણે શિયાળો આપણે જોવા મળતો હોય છે. એટલે આપણે એવું કહી શકીએ કે ઓક્ટોબર મહિનાથી લઈને માર્ચ મહિના સુધી, બરાબર, આ જે સમયગાળો હોય છે એ સમયગાળાની અંદર જે પાક થતા હોય એ બધાને આપણે શું કહીએ છીએ? રવિ પાક કહેવાય. એટલે શિયાળાની ઋતુમાં જે પાક થતો હોય તેને રવિ પાક કહેવાય છે. આમાં મુખ્યત્વે આપણે જોઈએ તો ઘઉં, ચણા, વટાણા, રાઈ, અળસી, આ બધા જે પાકો છે આ બધા પાકો રવિ પાક કહેવાય છે. આ સિવાય ઘણા સ્થળે કઠોળ પણ થાય છે, શાકભાજી ઉગાડવામાં આવે છે, એ ઉનાળામાં પણ ઉગાડવામાં આવે છે અને શિયાળામાં પણ ઉગાડવામાં આવે છે. તો આજના આપણા વિડીયોમાં શું જોયું? ખરીફ પાક, રવિ પાક વિશે માહિતી મેળવી, બરાબર. આગળના વિડીયોમાં આપણે જોઈશું પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ. પાક જે ઉત્પાદન થાય છે એમાં કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ થતો હોય છે એના વિશે આપણે આવતા વિડીયોમાં સમજીશું. થેન્ક યુ.